આજે આપણે ધોરણ 12 બાયોલોજી વિષયમાં પ્રકરણ નંબર 8 માનવ સ્વાસ્થ્ય અને રોગો. વિદ્યાર્થી મિત્રો, છેલ્લે આપણે રોગોને અટકાવવાના કેવા કેવા પગલાં લેવા એના વિશે આપણે સમજણ કરી છે. આજનો આપણો ટોપિક છે ઇમ્યુનિટી, એટલે કે પ્રતિકારકતા. તો વિદ્યાર્થી મિત્રો, દરરોજ આપણે મોટી સંખ્યામાં આ પૃથ્વી પર રહેલા તમામ રોગકારકોની સામે લડત લડી રહ્યા છે. એટલે કે આ પૃથ્વી પર વસતા, આપણા પર્યાવરણમાં વસતા બીજા જે સૂક્ષ્મ જીવો છે, રોગકારકો પ્રકારના સૂક્ષ્મ જીવો સારા પણ હોય, મદદ કરતા પણ છે, પરંતુ એવા સૂક્ષ્મ જીવો કે જે રોગકારકો છે એમનો આપણે સામનો કરી રહ્યા છીએ. પરંતુ આ રોગકારકોમાંના થોડાક જ એવા છે કે જે આપણને રોગ પ્રેરે છે. વિદ્યાર્થી મિત્રો, તમામ સૂક્ષ્મ જીવો આપણને રોગ કરતા નથી. તમામ બેક્ટેરિયા આપણને રોગ કરતા નથી. તમામ ફૂગ આપણને રોગ નથી કરતી, કે તમામ પ્રજીવો પણ આપણને રોગ કરવા માટે જવાબદાર નથી. છતાં પણ આમાંથી કેટલાક રોગકારકો આપણને રોગ પ્રેરે છે. શા માટે? શું એ રોગકારકોને મજા આવે છે? શું એ રોગકારકોને તમારા અંદર તકલીફ ઊભી કરી અને એમને ખુશી મળે છે? તો આવું તો કારણ ના હોઈ શકે, કારણ કે એમને આપણા સાથે કોઈ લેવા દેવા છે નહીં. પરંતુ કારણ એ છે કે આપણું શરીર મોટા ભાગના આવા બાહ્ય કારકો, એટલે કે આવા પ્રતિજૈવિક દ્રવ્યો, આવા પરજાત, જેને પ્રતિજન કહેવાય, એની સામે રક્ષણ મેળવી લે છે. તો આવા પ્રતિકારક તંત્ર કે જેને કારણે આપણે આવા રોગ પેરતા આપણી આજુબાજુના સજીવો સામે લડવાની યજમાનની ક્ષમતા પેદા કરે છે, આવી કેપેસિટી, આવી ક્ષમતાને પ્રતિકારકતા કહે છે. સમજો વિદ્યાર્થીઓ, મતલબ રોગો સામે લડવાની ક્ષમતા એને પ્રતિકારકતા કહેવાય છે. અત્યારે આપણને આ દુનિયામાં, વિશ્વમાં ચાલી રહેલો કોવિડ-19 ડિસીઝ, કે જે વાયરસ સામે જે પણ લોકોની રોગ પ્રતિકારકતા, એટલે કે પ્રતિકારક શક્તિ સારી છે, એવા વ્યક્તિઓને આ વાયરસ અસર પહોંચાડી શકતો નથી. અને ઇમ્યુનિટી દ્વારા એ વાયરસ સામે લડી એ વાયરસને ખતમ કરી દેવામાં આવે છે. તો વિદ્યાર્થી મિત્રો, આ રોગ પ્રતિકારકતા એ બહુ અગત્યની બાબત છે. સજીવને જીવવા માટે, આપણે મનુષ્યની વાત કરીએ તો મનુષ્યને જીવવા માટેના શરીરમાં ઇમ્યુનિટી હોવી જોઈએ. અને આવી ઇમ્યુનિટી બે પ્રકારની છે. કેટલા પ્રકારની છે? બે પ્રકારની. એક છે જન્મજાત પ્રતિકારકતા, અને વિદ્યાર્થીઓ બીજી છે કૃત્રિમ. કૃત્રિમ માટે શબ્દ છે ઉપાર્જિત પ્રતિકારકતા. જન્મજાતને ઇન્નેટ ઇમ્યુનિટી કહેવાય છે. કઈ? innate immunity.
અને આને એક્વાયર્ડ ઇમ્યુનિટી કહેવાય છે, મતલબ નિર્માણ કરેલી, અને આ ઓલરેડી આ. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જન્મજાત પ્રતિકારકતા વિશે સમજવાની કોશિશ કરીશું. તો આજનો આપણો ટોપિક છે જન્મજાત રોગ પ્રતિકારકતા. તો વિદ્યાર્થી મિત્રો, એના વર્ણનને સમજીએ એના પહેલા એક સીધી અને સિમ્પલ બાબતને સમજી લઈએ કે જન્મજાત મતલબ જન્મથી જ હાજર હોય એવી શક્તિ, એવી પ્રતિકારકતાને આપણે જન્મજાત પ્રતિકારકતા કહેવાય. એટલે કે જન્મજાત પ્રતિકારકતા બિન ચોક્કસ લક્ષણ છે, નોન સ્પેસિફિક લક્ષણ છે, કારણ કે જે જન્મ સમયે હાજર હોય છે. તો પહેલો મુદ્દો, જન્મ સમયે હાજર હોય. બીજું વિદ્યાર્થી મિત્રો, આ પ્રતિકારકતા આપણા શરીરમાં બાહ્ય કારકોના, આપણા શરીરમાં જે બહારથી આવતા કારકો છે એમના પ્રવેશ સામે વિરોધ કરે છે. એના પ્રવેશ સામે વિવિધ પ્રકારના અવરોધો સર્જે છે, અને એ જે અવરોધો સર્જે છે, અવરોધો એને અંતરાય કહેવાય છે. શું કહેવાય છે મિત્રો? અંતરાય સર્જે છે. આ અંતરાય એટલે બેરિયર્સ. તમારી સામે કોઈ આ લાઈન ઊભી કરી દેવી, કોઈ દીવાલ ઊભી કરી દેવી, બેરિયર્સ ઊભી કરી દેવો, આ અવરોધ સર્જે છે. અને આ પ્રતિકારકતા આમાં આવા 4 પ્રકારના અંતરાયો છે. કેટલા? 4 પ્રકારના અંતરાયો સર્જે છે. મતલબ અંતરાયો 4 પ્રકારના છે. પહેલો અંતરાય શારીરિક અંતરાય. બીજો અંતરાય વિદ્યાર્થી મિત્રો દેહધાર્મિક અંતરાય. ત્રીજો વિદ્યાર્થી મિત્રો કોષાંતરીય અંતરાય. ચોથો વિદ્યાર્થી મિત્રો કોષ રસીય અંતરાય. તો આપણા શરીરમાં જે જન્મજાત રોગ પ્રતિકારકતા છે એ શું સર્જે છે? અંતરાયો સર્જે છે. આવા અંતરાય 4 પ્રકારના છે: શારીરિક, દેહધાર્મિક, કોષાંતરીય, કોષરસી. તો આપણે આજે સ્ટેપ બાય સ્ટેપ 4 અંતરાયોની માહિતી મેળવીએ. આપણો પ્રથમ અંતરાય છે શારીરિક અંતરાય. શું છે વિદ્યાર્થીઓ? આપણી ત્વચા એ મુખ્ય ભૌતિક અંતરાય છે. કોણ? આપણી ત્વચા મુખ્ય ભૌતિક અંતરાય છે. એટલે કે શારીરિક અંતરાય એ જ ભૌતિક અંતરાય, ફિઝિકલ બેરિયર્સ તરીકે ઓળખવામાં આવે છે. અને આ આપણી ત્વચા એ સૂક્ષ્મ જીવોના પ્રવેશને શું કરે છે? અટકાવે છે. ત્વચા સૂક્ષ્મ જીવોના પ્રવેશને અટકાવે છે. બીજું વિદ્યાર્થી મિત્રો, આપણા શ્વસન માર્ગ, જઠર માર્ગ એટલે કે જઠરાંત્રિય માર્ગ, શ્વસન માર્ગ, જઠરાંત્રિય માર્ગ, આપણા જે મૂત્રજનન માર્ગ, આ જે માર્ગો છે, મતલબ કે આપણા જે તંત્રો છે, એ તંત્રોના અંદરના ભાગમાં જે અસ્તર આવેલું છે, અધિચ્છદ પેશીનું શ્લેષ્મા આવરણ આવેલું હોય છે, એ પણ આપણા શરીરમાં સૂક્ષ્મ જીવાણુને પ્રવેશનું અટકાવે છે. માર્ગમાં આવેલ
તો એ ત્વચા અને આ માર્ગોમાં આવેલું શ્લેષ્મા આવરણ જેને અસ્તર કહેવાય છે. કઈ પેશીનું બનેલું છે? અધિચ્છદ પેશીનું. તો આ પણ શું છે? આપણું શારીરિક અંતરાય છે. મતલબ શરીરથી રક્ષણ આપે છે બહાર. સીધો ભૌતિક અંતરાય અવરોધ. હવે વિદ્યાર્થી મિત્રો બીજો છે આપણો દેહધાર્મિક અંતરાય. દેહધાર્મિક અંતરાય કોને કહેવાય? તો જઠરમાં દેહધાર્મિક ક્રિયાઓ દ્વારા પેદા થતો એસિડ એટલે કે જઠરમાંનો એસિડ અમ્લ જેને કહેવાય છે, મુખમાંની લાળ, મુખની લાળ, બીજું આંખોના આંસુ, આંખોના અશ્રુ, આ બધા આપણા કેવા છે? દેહધાર્મિક અંતરાય છે. અને આ ઘટકો પણ આપણા શરીરમાં રોગકારકોની વૃદ્ધિને અવરોધે છે. વિદ્યાર્થી મિત્રો ત્રીજો આપણો અંતરાય છે કોષાંતરીય અંતરાય. તો કોષાંતરીય એટલે કે સેલ્યુલર બેરિયર્સ. આપણા શરીરમાંના કેટલાક શ્વેતકણો મતલબ WBC જેને શું કહેવાય છે? શ્વેતકણો. બીજું બહુરૂપી કોઈ કેન્દ્રીય શ્વેતકણો, બહુરૂપી કેન્દ્રીય શ્વેતકણો જેને શું કહેવાય છે? જેને PMNL કહેવાય છે, પોલીમોર્ફોન્યુક્લિયર લ્યુકોસાઇટ્સ. પોલીમોર્ફોન્યુક્લિયર લ્યુકોસાઇટ PMNL કહેવાય છે. જેને સીધી ભાષામાં શું કહેવાય? તટસ્થ કણો. શું કહેવાય છે? તટસ્થ કણો. બીજું આપણા શરીરના કોષોમાં રહેલા એટલે કે રુધિરમાં રહેલા એક કેન્દ્રીય કણો, એક કેન્દ્રીય કણો જેને મોનોસાઇટ્સ કહેવાય છે. વિદ્યાર્થીઓ WBC એટલે શ્વેતકણો, તટસ્થ કણો અને મોનોસાઇટ્સ એટલે એક કેન્દ્રીય કણો તેમજ રુધિરમાં રહેલા લસિકા કણો. કયા કણો? લસિકા કણો એટલે કે લસિકા કોષોના પ્રકાર જેને મારક કોષો કહેવાય છે. નેચરલ કિલર લિમ્ફોસાઇટ્સ તરીકે ઓળખવામાં આવે. નેચરલ કિલર લિમ્ફોસાઇટ્સ જેમાં મોનોસાઇટ્સ છે, એમાં લિમ્ફોસાઇટ્સ છે અને એને મારક કોષો કહેવાય છે. કેવા? નેચરલ મારક અને નૈસર્ગિક મારક કોષો તરીકે ઓળખવામાં આવે છે. આ ઉપરાંત આપણી પેશીઓમાં રહેલા બૃહદ કોષો જેને મેક્રોફેજસ કહેવાય છે, જેને બૃહદ કણો કહેવાય છે. આ બધા વિદ્યાર્થી મિત્રો એ આપણા શરીરમાં આવતા જીવાણુનું ભક્ષણ કરે છે અને તેમનો નાશ કરે છે. તો આ બધા કોષાંતરીય અંતરાય છે. અને ચોથો આપણો જે અંતરાય છે કોષરસીય અંતરાય. તો વિદ્યાર્થી મિત્રો વાયરસ ગ્રસ્ત કોષો ઇન્ટરફેરોન્સ કહેવાતા પ્રોટીનનો સ્ત્રાવ કરે છે. તમે સમજાવો. સમજો કે આપણા શરીરમાં કોઈ વાયરસ પ્રવેશ્યો એટલે આપણા શરીરના આ કોષોમાં વાયરસ પ્રવેશ્યો એટલે આ કોષો વાયરસગ્રસ્ત થયા. કોષો વાયરસગ્રસ્ત થયા આ કોષના કોષ રસમાંથી ઇન્ટરફેરોન્સ નામના દ્રવ્યનો સ્ત્રાવ થાય છે. અને આ જે દ્રવ્યનો સ્ત્રાવ થાય છે એ દ્રવ્ય આજુબાજુના બાકીના કોષોને આ વાયરસ દ્વારા ચેપથી શું આપે છે? રક્ષણ આપે છે. એટલે કે ક્યારે પેદા થાય? જ્યારે આપણા શરીરમાં કોષો છે કોઈ વાયરસ આપણા આ કોષ ઉપર આવે એટલે એ કોષને ખબર પડે છે એટલે ઇન્ટરફેરોનનો સ્ત્રાવ કરે છે. એ ઇન્ટરફેરોન આજુબાજુ રહેલા બીજા જે કોષો છે એમની સામે શું આપે છે? રક્ષણ આપે છે. તો આ જે વાયરસના ચેપથી રક્ષિત કરે છે કોણ છે? ઇન્ટરફેરોન.
પ્રતિકારકતાનું ઇન્ટ્રોડક્શન અને જન્મજાત પ્રતિકારકતા વિશે સમજ્યા. નેક્સ્ટ લેક્ચરમાં આપણે ઉપાર્જિત પ્રતિકારકતા વિશે સમજવાની કોશિશ કરીશું. તો આજનું આ લેક્ચરને આપણે પૂરું કરીએ.